નમસ્કાર દોસ્તો લોકો, અમારું નામ છે મયુર પટેલ અને આપણા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે આવી ગયા છે માવલી માતાના ડુંગર પર અને જો અહીંયાનું સીન તમે બતાવું તમને કેટલો બધો સીન છે. માવલી માતાનું મંદિર પણ છે. અહીંયા નવરાત્રિનો પ્રોગ્રામ ચાલતો હતો પહેલાં, તો અત્યારે બંધ છે, પણ અત્યારે મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠાવાળો પ્રોગ્રામ ચાલતો છે. તો તમે અહીંયાથી જોઈ શકો છો કે ત્યાં મંદિર છે. તમને ડ્રોનથી બતાવીએ, આજે તમને ડ્રોન બતાવીએ. અમારો એક દોસ્તાર આવતો છે, તો દોસ્તાર આવે એટલે બતાવીએ. તમે તો જોડાયેલા રહો. નમસ્કાર દોસ્તો લોકો, આજે આવી ગયા છે સંકેતભાઈ, આવી ગયા છે પીનુભાઈ, આવી ગયા છે. અમે બતાવીએ તમને માવલીવાળો શોટ ને આપણા દોસ્તાર આ પીનુ. તો જોવો તમે આ સંકેતભાઈની વસ્તુ, આ કેમેરા ના છે ડ્રોન, આ કેમેરા.